હું વાંધો આવ્યો નાઇટમાં કંઈક ડખો થઈ ગયો. હવે જી ડખો કે તો ખરી સીધ જવું. હા પેલા તૈયાર થઈ જાવ ને. તમારે આવવાથી મતલબ છે કે બીજો કઈ મતલબ છે? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. વ્લોગની શરૂઆત કરીએ તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. સાહેબ દીવાબત્તી પૂજા કરે છે અને અત્યારમાં અમારા લેલાયડા, બુલબુલ અને ચક્કી વચ્ચે કંઈક છે ને મોટો ડખો થઈ ગયો છે. તો ક્યાં ના દેકારો કરે છે, તમે સાંભળો છો ને? આજ મેં તમારી એને શેર કર્યું. હજી જો લેલાયડું ચાલુ જ છે બોલવાનું. હવે હું વાંધો આવ્યો ને કંઈ ખબર નથી. જો કાબર છે, લેલાયડા, ચકલી અને બુલબુલ ને એક બીજી ચક્કી છે. જો અહીં બેઠા બેઠા ક્યાં ના દેકારો કરે. જો હવે હું વાંધો આવ્યો નાઇટમાં કંઈક ડખો થઈ ગયો. હવે જે ડખો થયો હોય ખબર નથી હવે હું થયું એ કંઈ નહીં. હાલો હવે એ એની રીતે એનું સમાધાન કરી લે છે. આપણે આપણા કામે વરગીએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલે ને નાઈટ ભાઈઓમાં ડખો થઈ ગયો. હા, અને છે ને કાલે અમે રોટલી ને ભાત બેય મૂક્યા હતા. તો ખિસકોલાવે ખાધા રોટલી અને ભાત, પણ આ એક કોઈ ચકલાવે એમાંથી ભાત ન ખાધા. એટલે હવે અમારે ભાત કે રોટલી મૂકવાની નહીં, ગાંઠિયા સિવાય નહીં હાલે. એ ડખો ન ખાલતો ને સાહેબ? હા, એ કે આ દેતા નથી કા એ કે પેલા આદત પાડી ગાંઠિયાની ને સેવની ને, હવે એ કે રોટલી અને ભાતે આવી ગયા. તો એક કાળી ચક્કી એવી. હાલો તો હવે ચા પાણી નાસ્તો કરવાના છે તો કરી લઈએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને અમારા આ ફરિયાનું અને અમારા ઘરનું આ વાતાવરણ તમને કેવું લાગે છે, ગમે છે કે નહીં, એ પણ મને કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 10:15નો. નાસ્તો થઈ ગયો છે. અંજુ અહીંયા ઠામ ઉટકે છે. અંજુ જય શ્રી કૃષ્ણ. હાલો હું દુકાને જાઉં. જય શ્રી કૃષ્ણ. આ ઉટકવાના તમારે હતા. અમે તો તમારી દુકાન મોડું ખાઈને તો હું ઉઠતી નથી. સારું કીધું છે. પાછું હાલ પોતાને શીખવાડી તારે કેમ ઠામ ઉટકવાની બપોરે. આવડી લીધું તને? હાલો જય શ્રી કૃષ્ણ. હાલો ફ્રેન્ડ, તો દાળ ભાત મૂકી દીધા છે બાફવા અને અહીંયા ગવાર અને ટમેટા ધોઈને રાખી દીધા છે. તો આજે ગવાર ફળીનું શાક બનાવવાનું છે અને ગાજર મરચાંનો સંભારો. તો હાલો દાળ ભાત બફાય એટલી વારમાં ગવાર ફળી બીટી લઈએ
અને અત્યારે બિગ બોસ આવે તો રાતે તો બિગ બોસ જોવાનો ટાઈમ નથી મળતો, તો અત્યારે બિગ બોસ જોતી જઈશ અને શાક સમારતી જઈ એટલે બેય કામ થઈ જાય. અને ટાઈમ થયો છે 11:05 તો હાલો રસોઈ બનાવી લઉં અને થોડીક વાર ટીવી જોઈ લઉં ને પછી મળીએ. જો મસ્ત છે ને દેશી ગુવાર છે અને આખા ગવારનું શાક કર્યું હોય ને તો એવું ખાવાનું મજા આવે ને, બહુ મસ્ત બને. આ દેશી છે તો હાલો ફટાફટ છે ને શાક સમારી લઉં. ફ્રેન્ડ કેવી ભૂખ લાગી ગઈ છે, જો મને બોલાવતાય નથી કઈ નહીં, અને હાથે બાપ દીકરી બે જો પીરસે અને થાળી પોતપોતાની તૈયાર કરી લીધી. એ કે તારે જમવું હોય તોય ભલે, ન જમવું હોય તોય ભલે. આમ જો હજી નથી બોલાવતા, જો હવે ભૂખ લાગી ગઈ છે. આવ હવા માણસ તૈયે મને તો નથી દેખાતું તમારી થાળી. આ તો મેં કીધું પછી તમારી થાળી કરી જોઉં થાય જ છે. આજ તમારો વારો હતો અને આ ટાઈમ કેટલો થયો ખબર છે? 1 વાગ્યાનો. જો મને માઇનામ નથી આવતું કે અમે 1 વાગે જમવા બેસી ગયા. એ સાહેબ આવી ગયા દુકાનેથી. બોલો વિશ્વાસ નથી આવતો? તમને વિશ્વાસ આવે કે અમે 1 વાગ્યામાં જમી લઈએ એમ? તો જો થાળી તૈયાર છે, જો હવે બેઠા. હવે શું વિચારો? દાળ ક્યાં દિયો લ્યો? હવે શું વિચારો? મારા વગર નહીં થાય ઉધાર? હાલ્યો હાલો તો પછી તો મોર બેહી ન જતા હોય કે હાલો હું થાળી પીરસી દઉં, હું થાળી બનાવું. એ મને કેવા કઈ ખબર છે સાહેબ આવીને, તું બેહી કે આગળ જો હું થાળી તૈયાર કરીને પછી તને બોલાવું જમવા. બસ શાક ને દાળ નીકળ્યા પછી બેઠા નહીં રહે ગાઉં લેવું. હવે આમાં શું લેવાનું? જેનું કામ હોય ને એને જ કરવા દેવાય. બધા આવી જાવ જમવા. મસ્ત મજાનું આજે છે ગવાર બટેટાનું દેશી ગવારનું શાક, આખા ગવારનું. આજે છે મૂળો સલાડમાં. અને જો આ એક સલાડ આવી મૂકું ને ખાઈ મૂકું, કઈ બાજુ ખાવું એ ખબર નથી પડતી. જેમ ખાવું પછી જ ને રોટલી દાળ ભાત ગોળ કેરીનું અથાણું. તો આ છે અમારા બપોરનું મેનુ અને દાળ. તો હાલો જમી લઈએ. તમે આવી જાઓ બધા જમવા. તો છાશ કાઢી લઉં કેમ કે છાશ હજુ ફ્રીજમાં નીકળી નથી. આમ હોય અડધું વસ્તુ મીઠું નથી આવ્યું. હવે મીઠું જ છે. હવે ચટણી ખાવી લીલી લાલ ને કઈ નથી ખાવી. હા તો કોઈ નહીં. આપણી લાલ મરચા એ કઈ નથી ખાવું. હા તો હાલો હવે કઈ નથી. ગોળ કેરીનું અથાણું તો એ તો છે. ચણા મેથીનું અથાણું નહીં. ગુંદાનું અથાણું નહીં. પાપડ હવે જમવા બેસી જાય મહેરબાની તારી. નથી પાપડ હવે ખલાસ થઈ ગયો. હું તો તાર પપ્પાને મસ્તી કરું. તો હાલો બધા આવી જાવ જમવા. આવું તમારું હસી મજાક ને મસ્તી હાઈલા જ કરશે. તો હાલો મળીએ જમીને. ટાઈમ થયો છે 1:45 વાગ્યાનું. ધારા થઈ ગઈ છે તૈયાર. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારાના હાથમાં કાલના શાલિગ્રામ છે, મુકતી નથી. આ પાડીને પૂરા કરી દેવાની છે. તુલસીને ખામણે મૂકવા નતા બેને ને. અને સાહેબ જો ઘસઘસાટ હુતા છે. એ સાહેબ હા સાંભળો, ઉઠો. ધારા શું કે મહારાજજી ઉઠો ઉઠો હાલો માર ભેગા. પણ તમે ઉઠો તો ખરી. મને કે તો ઉઠું. હું પછી કહું તો પેલા તમે ઊભા થાવ. હાલો કીધું હો ભાઈ પા. તમે કયું ના હુતા એ મને કયો. 15 મિનિટ થી 15 મિનિટ જ થઈ. કેટલા વાગ્યા? તમે 1:15 વાગ્યાના હુતા. કેટલા 1:15 થઈ હતી તમે હુતા ને જમીન ફટાફટ પતી ગયા. અત્યારે 1:45 વાગ્યા. અડધી કલાક થઈ તોય તમારે 10 મિનિટ જ થઈ. હજી 10 મિનિટ તો જાતી જ નથી. પેલા કે તો ખરી સીધ જવું. હા પેલા તૈયાર થઈ જાવ ને. તમારે આવવાથી મતલબ છે કે બીજો કઈ મતલબ છે? રોટલાથી મતલબ રાખો, ટપાકાથી નહીં કે કેટલા ટપાકા પડ્યા. હે હા ફરવા લઈ જાવ. હાલો મને ગાડી નથી આવડતી એટલે મારે તમને કેવું પડે. નહીતર તો હું ધારા વહી ન જઈએ. કા ધારા? ઓહો નિંદરમાં તો. હાલો હવે મહારાજ કરતા જો તો હુવે નહીં ને હુવાય ન દે હો. અરે વાહ. હું હુઈ ગયો તો તમારી બેન જાગે ને. તમારી બેન જાગે ને એ પેલા કયો. હે વર્ષા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારી બેન જાગે એટલે બસ. મારો ભાઈ ભલે ને હું તો એને ગુવા દો ને બિચારો થાકી ગયો હોય. કામ કેટલા કરતો હોય. તમે બેન ભાઈ બે તો નવરા છો. તમારે કઈ કામ હોય? નહીં અમે અમારું કામ હોય એ કયો. આગળ મારા ભાઈ છે ખબર પડશે ને કે મારી બેન આવી એટલે જો તમારે જેમ નહીં હો.
और गोदी बेन શું કરે ઈ આવવાનું કહેતા હતા ન્યા. હા પછી કે પાણા જોવા જાવું ને આનું કાલે ઉઠાડ્યું છે કામથી. ધારિયાનું તા અમે અહીં આવી ગયા ને તાર ભાઈ કૂતા હતા ને તો મેં ઉઠાડ્યા મેં કીધું હાલો કેવો મસ્ત એ ગોદી બેન એ ગોદી બેન પીવું જરા? ગોદી બેન આમ જોતો જો ઊંચું પડીને નહીં જવું ઊંચું પડીને નહીં જવું હાલો તો ઘડીક વાર બેસીએ પછી આગળ જીરીક વાર રહીને કપિલને ઉઠાડીએ મહેમાન છે ને કઈને ન આવે કોઈ દી ઓચિંતા જ આવે એને મહેમાન કહેવાય કઈ ના આવે તો એ મહેમાન થોડા કહેવાય તમે થોડાક મહેમાન છો અમે મહેમાન જ કહેવાય આખા દિવસની અંદર 2 ફેરી તો આવતા હોય એ કઈ આખરી અમે ફેરે ફોન કરવાનું કેમ તો સમજા આટલા કઈ ચાલો હા હાલો તો લે મન થાય તો આવવું પડે એ તો કયો ગામમાં ને ગામમાં છે છેટા હોય તો હું તો લઈ જાઉં હા છેટા હોય તો ઉપાડી જ નહીં ને હા છેટા હોય એને તો વધારે જવાનું મન થાય ગામમાં હોય ઓછા આવતો હોય આજે તમે કેટલા દી એવી માનવ હતો ને ત્યાં આવ્યા હતા મા દીકરો એવા હા પણ પૂછ ને માનવ હતો હાલો હા એ નોઈમ ને દી માનવ હતો તો જ કહું તો ખરી કે તે દી આવ્યા હતા એ પછી કેમ આવ્યા નોઈમ ને દી હા જો તમારી બેન કે જો વરસાઈ કે કેટલા દિવસ થયા 5-6 દિવસ થયા હા તો બસ એટલા તો બહુ કહેવાય પણ મારા માટે એમ થાય કે હું મહિનો દી થયા નથી આવી કરું ઉપાડ્યું હે તો એક કામ કરો હું રોકાઈ જાઉં અહીંયા હું જાવા તો આઈ જાવ છો પાછા તેડવા કે હાલો તેડી આવું નહીં આવું પાકું ને પાકું કાંઈ વાંધો નહીં હાલો જોઈએ આગળ કપડા મોકલાઈ દો કે નહીં નહીં તો વરસાદના થઈ જાય હું પહેલી સિલાયું કાઢી નાખી ચલી ભાઈ સાડી તો હશે ને વરસાદની હા હા બસ તો હાલશે અહીંયા મારું ગામ છે તો મારા અહીં ઘરમાં કોઈ કપડાં નહીં મળી જાય અહીં મારું જ ગામ છે ગમે એના હું લઈ મન થઈ જાય તો હાલો છેલ્લી બાકી મારા ભાઈ મને નવા દુકાનમાંથી લઈ જાય 2 ડ્રેસ જેટા ઘરે લઈ જાય ને ભલે ને પૈસા કેમ ખર્ચવા દે પછી ત્યાં ખોટું ધક્કો ખાવો ને તમારે એવું એમ થાય કે જો કપડાં લઈને ગઈ એને થોડું રિહામણું કહેવાય કપડાં લઈને જઈએ એમનો માં આવે ને મને રિહામણ ક્યાં કીધું ચાલો રોકાઈ દે મજા આવે ત્યાં લગી રોકા પછી નહીં કહેવાનું કે હાલો હું તો રિહામણ જ સમજુ ને કે તમને રિહામણે મૂકવા આવ્યા રે હમણાં મૂકવા ન આવવાનું એની રીતના જ લઈ જવાનું હોય નહીં મારી ની એવી છે રોડેથી મૂકીને વહી જાય. અમારની એવી સિસ્ટમ છે કે રિહામણે જવું હોય ને તો ઘરવાળો મૂકી જાય એની રીતના ભાગી જવાનું ઘેરે જાય ને તો ખબર પડે કે રે હમણાં જઈએ તો એમ થોડું હાલ આ તો કહીને તમે ખુદ આવો ને તો ખબર પડે એટલે અમે વાકમાં ન રહીએ ને કે ભાઈ ઈ જ આવ્યા હતા ખુદ મૂકવા સારું હાલો કટે ટાળીને છાપે મારી નહીં હવે બે બાજુ મારું કટે ટાળીને છાપે મારી આ જોઈ લે કેવા તોય તમારો જ મતલબ જોયો તમે એમાં હું તો એમ જ નહીં પેલા સારું હાલો તમે બેહીએ ઘડીક દોર્યું આ પકાય. પકાય હું છે એ તારો ભાઈ હા. તારા ભાઈએ દોર્યું આ ભૈયા હા હજી ભાઈ આ દોર્યું. તારા હજી એક ભાઈએ દોર્યું આ હા. ઘર બનાવ્યું ઘર. હા. એક સિવાય આવું. આ શું બનાવ્યું હે આ કોને બનાવ્યું ત્યાં આ કોને બનાવ્યું આ પતંગ દોરી. હા પતંગ દોરી કોને દોરી એમ પકાય દોરી. તો તારું નામ શું છે જય નો જો ફોડો દેતો. હા લેતો આય ડીલ પકડાઈ ગયું કાલ ભૂકો ભર્યો એમાં હાવ તમારે તો હાવ વાતો કરવી કઈ નવરા બેઠા હોય બેના જ દિલ દુખાય હવ અમે જ કામ કરીએ તમે કઈ કામ કરો છો ના ના અમે એમને મારામાં જ કરતા નાતી બેઠા જો ઓલી વા મિંજરા દાંત કાઢે તમારી બેન તમે ઈ જ છો કા કપિલ જોઈ ઉઠાડવા નહોતો આવતો હો મેં કીધું એલા તાર પપ્પાને ઉઠાડ જા જય શ્રી કૃષ્ણ જય માતાજી એ કે હું ન ઉઠાડવા જાવી કે જો હા હું કહું હાલો હવે હું વહી જાઉં મારે રોકાવું નથી તો ક્યાં ગોરધન તો એક થારમાં તો મને બેહવા દઈ ને હે બે હે તો 3 લેવી 3 થાર લેવી હે હાલો મારા ગોરધનને 3 થાર લેવાની છે એક એના હાટું બીજી કેના હાટું તારા ભાઈ હાટું ને પછી ત્રીજી અંજુ ફૂઈ હાટું હાલો એટલે મારા હાટું મારો ગોરધન છે ને જો અત્યારથી મામેરામાં થાર લેવાનો છે એને બાપા દે કે ન દે મારા ગોરધન મને મામેરામાં થાર દેવાનો છે હાલો અમે ગોડન વધારાના છીએ અમે અને પાછળ તો વેવા દે છે. પાછળ વેવા દે ને કોને અમને. હા તો વાંધો નહીં. અમે કઈ વધારાના છીએ મને આગળ વેવા દે. હા હા તને બેહવા દે હા તો કોને નહીં વેવા દે.
હાલો બધાય ચા પીવા 3 વાગ્યાની કા જો બધાયને બેહવા દે ગોરધન હો આવી જાજો બધાય આ છે કોણ રાજી અરે રાજી હું ખુશમ ખુશ જ્યારે ડખા ન કરો હોય તો એક ફેરી પિયર લઈ જાવ ને અઠવાડિયે હવે સમજા પિયર આટો મારી આવે ને એટલે જો કેવડું મોટું થઈ જાય મોટું એવી રાજીના રેટ હવે તમે તમારા બિંદાસ દુકાને જાઓ મારા કોઈ કામ નથી હવે મારા રોંડાના કામ કરું ધારણ ઘડીક વાર ઉડાવી દઉં ને મને એમ થાય કે હું ઘડીક વાર હવે હુઈ જાઉં બહુ જાજી વાત હા મને મારી નીંદર આરામ કરીને પોતે હુઈ જા આગળ રામ ક્યાં કરી મેં તો એક દી તમને ન હોવા દીધા રોજ તો તમે હુઈ જાઓ હું કાલ થોડી તમને કહેવાની કે હાલો એમ તમારા હાઈટા ધારા જો હુઈ જા આગળ બસ કેટલા વાગ્યા 4 વાગ્યા છે 4 હા તો બસ 4 વાગ્યા તો હવે પાછા 8 વાગે મળશું હાલો દુકાન જવાનો ટાઈમ થઈ ગયો દુકાન જવાનો ટાઈમ થઈ ગયો ચા પાણી તો પી લીધા એટલે ચા પાણી મારે કઈ પીવાના નથી તમારે નથી પીવાના મસ્ત મસાલાવાળી ચા પી લીધી કા નકરા દૂધની તો હાલો મળ્યા થોડીક વાર રહીને જય શ્રી કૃષ્ણ એ આવજો જય શ્રી કૃષ્ણ હા હાલો એમાં તો ના નહીં પડે ઢૂંઢાના કામ તૈયાર જ છે હાલો ફ્રેન્ડ તો જો ધારા હુઈ ગઈ છે તો હવે એને હુડાવી દીધી ને તો હવે મારે કરવા છે 2 કબાટ હરખા કપડાં હરખા કરી લઉં અને ઘડી કરીને 2 કબાટમાં વ્યવસ્થિત સેટ કરી દઉં કેમ કે નવા અને રનિંગના કપડાં બે છે ને ભેગા થઈ ગયા 2 અલગ કરીને પ્રેસ કરવાના હોય અલગ કાઢી લઉં પ્રેસ કરેલા અલગ રાખી દઉં એટલે કબાટ સેટ કરી દઉં એટલે એ કામ ઓછું થઈ જાય બાકીના તો રૂંઢાના કંઈ બીજા કંઈ કામ છે નહીં કપડાં પડ્યા છે ઘડી કરવાના ફળિયા વારવા તો પેલા છે ને 2 કબાટ હરખા કરી લઉં પછી નિરાતે ફળિયા વારીશ ને જો અહીંયા કપડાં પડ્યા હંકેલવાના તો હાલો આ બધાય કામ કરી લઉં ને પછી મળીએ તો કબાટ થઈ ગયો સેટ તો હવે હાલો હવે બીજા કબાટનો વારો લઈએ તો હવે આ કબાટને સેટ કરવાનો છે આમાં તો બહુ વાર નહીં લાગે આગળ ફટાફટ થઈ જાય કેમ કે એટલું બધું કંઈ છે નહીં બરાબર વ્યવસ્થિત છે ને કપડાં ગોઠવવાના જ છે કેમ કે હમણાં ઉતાવળમાં છે ને જલ્દીમાં કપડાં લીધા હોય એટલે ગમે એમ રાખી દીધા હોય આમાં પ્રેસ કરેલા જ છે બધા કપડાં તો હાલો હવે આને સેટ કરી દઉં ને પછી બતાવું તમને હાલો તો આ કબાટ થઈ ગયો છે સેટ તો છે 5:45 વાગ્યાનું અને અત્યારે જઈને હું રોંઢાના કામ કરીને ફ્રી થઈ 2 કબાટ સેટ કરી દીધા કચરા કાઢ્યા ચોખા સાફ કર્યા વાસણ ચડાવી દીધા બધા રોંઢાના કામ થઈ ગયા છે ને ધારા હજી હૂતી છે અને હજી થોડીક વાર એને હુવું છે કેમ કે 4 વાગે તો હૂતી એટલે હજી અડધી કલાક જેવી હુવા દઈશ ને પછી ઉઠાડીને હોમવર્ક કરાવી અને હવે હું ફ્રી થઈ ગઈ તો હું થોડીક વાર હવે બેહીશ અને વિચારીશ કે રાતની રસોઈમાં શું બનાવવાનું છે કેમ કે બપોરે તો ગવાર બટેટાનું શાક ને દાળ ભાત કર્યા હતા તો હવે અત્યારે વિચારવાનું છે કે શું બનાવવું એટલે સાહેબને ફોન કરીને પૂછીશ કે એને શું ખાવું છે એ પ્રમાણે રસોઈમાં બનાવી તો હાલો ધારા હૂતી છે ને મારે બાકીના બધાય કામ થઈ ગયા છે તો હવે જાજી વાત કરવી નથી અને આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ